અમદાવાદમાં નવરાત્રી માટે 47 આયોજકોએ કરી છે અરજી. શહેર પોલીસ દ્વારા આપવામાં આવી છે માહિતી. અમદાવાદમાં ટ્રાફિક માટે કરાશે વિશેષ પ્રકારે વ્યવસ્થા. ગરબાના સ્થળ પર કાયદો વ્યવસ્થા માટે ખાસ આયોજન તૈયાર કરવામાં આવ્યું છે. આયોજકો સીસીટીવી તેમજ કંટ્રોલ રૂમની વ્યવસ્થા પણ કરશે. જે જાહેરમાં પ્રતિબંધિત વસ્તુઓ છે આ વસ્તુઓનો પ્રવેશ કરવામાં ન આવે એ સાથે નાગરિકોના માટે બીજી તમામ સુરક્ષા માટે ચેકિંગ ફ્રિસ્કિંગ એટલું જ મહત્વનું રહે છે. તો એ ચેકિંગ ફ્રિસ્કિંગની કામગીરી પણ સ્વયંસેવકોના માધ્યમથી કરવામાં આવે છે. પોલીસ આ તમામમાં સુપરવિઝનના રોલમાં રહે છે. મહિલાઓનું જ્યારે ફ્રિસ્કિંગ થતું હોય ત્યારે અલગથી એના માટે એન્ક્લોઝર રાખી અને મહિલાઓનું માન સન્માન જળવાય તે રીતે મહિલા કર્મચારીઓ દ્વારા જ ચેકિંગ ફ્રિસ્કિંગ કરવામાં આવે એ પણ અમારા તરફથી અગત્યની સૂચના રહે છે. પોલીસ દ્વારા મોનિટરિંગ થતું રહેશે. પોલીસ પોતે યુનિફોર્મમાં તો ફરજ બજાવતી જ હોય છે પણ સાથે સાથે મહત્વના જે ગરબા ગ્રાઉન્ડ છે એ તમામ સ્થળે ખાનગી કપડામાં સિવિલ ડ્રેસમાં પોલીસ ફોર્સ તૈનાત રહેશે. આ ફોર્સ જે છે એ માત્ર તમામ આયોજનોમાં કોઈપણ પ્રકારનું નાગરિકોને અસુવિધા ઉપસ્થિત થાય કે યુનિફોર્મમાં પોલીસ કર્મચારીઓ સતત દેખાતા રહે એ અમારો હેતુ નથી હોતો. પણ સિવિલ ડ્રેસની અંદર પોલીસ તૈનાત કરવાથી પોલીસની વિઝિબિલિટી દેખાય નહીં છતાં પોલીસનું ચોક્કસ ધ્યાન રહી શકે. તો છેડતી અન્ય કોઈ નાના મોટા બનાવ પિક પોકેટિંગ ચેઇન સ્નેચિંગ કે અન્ય કોઈ પણ બેગ લિફ્ટિંગ પર્સ લિફ્ટિંગ આવું કંઈ જ ના થાય એના માટે પૂરતી સંખ્યામાં મહિલા પોલીસ કર્મચારીઓ સાથે અન્ય પુરુષ પોલીસ કર્મચારીઓ પણ સિવિલ ડ્રેસમાં તૈનાત રહેશે. અમદાવાદ શહેરમાં શી ટીમ્સ કાર્યરત છે, તમામ પોલીસ સ્ટેશનમાં આ ટીમ્સ કાર્યરત છે. આ શી ટીમ્સની મહિલા કર્મચારીઓ પણ સતત રાઉન્ડ ધ ક્લોક આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. વાયરિંગના માટે ઇલેક્ટ્રિસિટીના સર્ટિફિકેટ્સ તમામ નિયત ધારાધોરણ મુજબ મેળવવામાં આવે. ફાયર સેફટી માટે NOC મેળવવામાં આવે અને રોજે રોજ એવું નથી કે પહેલા દિવસે આયોજન થઈ ગયું અને સર્ટિફિકેટ્સ મેળવી લીધા. તો રોજિંદા ધોરણે આ તમામ ફાયરની NOC લાઇટિંગ માટેની વ્યવસ્થા તમામ ચકાસણી કરતી રહેવામાં આવે એ અમારું અગત્યનું સૂચન રહે છે. તો યુવાધનનો તહેવાર હોય છે, મોડી રાત સુધી ગરબામાં આપણા દીકરા દીકરીઓ અને મોટી સંખ્યામાં મધ્યમ વર્ગના લોકો પણ એટલો જ આનંદ મેળવતા હોય છે. તો એના માટે હાઈવે પર ક્યાંય રેશ ડ્રાઇવિંગના બનાવો ન બને, કોઈ અથડામણના બીજા બનાવો ન બને, કાર રેસિંગ કે બાઇક રેસિંગના યુવાનો દ્વારા કોઈ એવા ખોટા પ્રયત્ન સ્ટંટ કરવામાં ના આવે. ખાણીપીણીના સ્થળે ગરબા ગ્રાઉન્ડની આજુબાજુ પણ એટલા જ ખાણીપીણીના સ્ટોલ્સ હોય છે. એ સાથે મહત્ત્વના જે જંકશન્સ છે જ્યાં મોડી રાત સુધી ખાણીપીણીની બજારો ચાલી રહેતી હોય છે આવા તમામ સ્થળે પોલીસનો બંદોબસ્ત સતત ચાલુ રહેશે.